મોર્નિંગ. ચાલો આજે આપણે જોઈએ છે આઈએસની અંદર યુનિટ 3 માં પોઈન્ટ આપેલો છે આપણને પોપ્યુલેશન. પોપ્યુલેશન એટલે વસ્તી. એક્ઝામિન ધ ટ્રેન્ડ ઇન ધ પોપ્યુલેશન ગ્રોથ ઇન ઇન્ડિયા. ભારતની અંદર વસ્તી વૃદ્ધિનો જે ક્રમ છે, ટ્રેન્ડ છે, એ તપાસવાનો છે. એન્ડ વોટ આર ધ કોઝિસ ઓફ ધ હાઈ ગ્રોથ રેટ ઓફ પોપ્યુલેશન ઇન ઇન્ડિયા. અને દેશમાં ઊંચી વસ્તી માટે કયા કારણો જવાબદાર છે તે. ઇન્ડિયા ઇઝ ધ સેકન્ડ લાર્જેસ્ટ પોપ્યુલેશન કન્ટ્રી ઇન ધ વર્લ્ડ. વિશ્વમાં બીજા ક્રમમાં છે વસ્તીની અંદર, નેક્સ્ટ ટુ ચાઇના. એટ પ્રેઝન્ટ વર્તમાનમાં ઇન્ડિયા પોઝેસ ઓનલી 2.4% ઓફ ધ લેન્ડ એરિયા ઓફ ધ વર્લ્ડ. વિશ્વની કુલ જમીન વિસ્તારના 2.4% જમીન વિસ્તાર આપણી પાસે છે. On which it has then maintained about 17% of the world population, કે જ્યાં દુનિયાની 17% વસ્તી વસે છે. According to the census of 2001, 2001ની વસ્તી પ્રમાણે our population was 102.7 crore. આપણા દેશની વસ્તી 102.7 કરોડ છે. Following figures indicate the trends in India. ઇન્ડિયાની અંદર જે ટ્રેન્ડ્સ એટલે કે જે પરંપરા આપણે જોવા મળી છે, ઇન્ડિયાઝ પોપ્યુલેશન ગ્રોથ રેટ એન્ડ પોપ્યુલેશન. તો જોઈ શકીએ છીએ આપણા બર્થ રેટ, ડેથ રેટ, ગ્રોથ રેટ અને પોપ્યુલેશન ગ્રોથ. તે કોષ્ટક અનુસાર લખ્યું છે કે this provide the under the study of population growth can be divided into following 4 phases. 4 તબક્કામાં છે. પહેલું આપ્યું છે કે પીરિયડ ઓફ સ્ટેન્જન્ટ ઓર સ્ટેબલ પોપ્યુલેશન, કે જ્યાં વસ્તી આપણી સ્થિર હતી. ડ્યુરિંગ ધ ફર્સ્ટ પીરિયડ ઓફ ધ 30 years, પ્રથમ 30 વર્ષોની અંદર 1891 to 1921, 1891 થી 1921, our population increased from 236 million to 251 million, just by 15 millions. માત્ર 150 એટલે કે 1,50,00,000ની વસ્તી વધી છે. And during this period, the growth rate of the population was negligible and વસ્તી વૃદ્ધિ દર બહુ સામાન્ય હતો, that is 0.19%. This was due to the high birth rate as well as the high death rate. જન્મદર પણ વધારે હતો અને મૃત્યુદર પણ વધારે હતો. આપણે જોઈ શકીએ છીએ 40 તો જન્મદર અને 27 તો મૃત્યુદર આપણને જોવા મળે છે. During this period, India was passing through the first stage of the demographic transition. Demographic transition એટલે વસ્તી સંક્રમણનો જે સિદ્ધાંત છે, એ સિદ્ધાંત અનુસાર ભારત પ્રથમ તબક્કામાંથી પસાર થતો. Period of the steady growth of population. એક steady growth એટલે કે ધીમા દરે વૃદ્ધિ થતી હતી વસ્તીમાં, 1921 to 1951. During the second periods of 30 years, 1921 to 1951, our population increased from 251 million to 361 million by 110 million. 110 મિલિયનનો વધારો થયો. And during this period, the growth rate of population was 1.22% per annum. એટલે 1.22%ના વસ્તી વૃદ્ધિના દરથી દેશની વસ્તી આપણી કેટલી થઈ ગઈ હતી? 361 મિલિયન થઈ ગઈ. This was due to the decline in death rate. મૃત્યુદર આપણો ઘટી ગયો, બરાબર છે, from 40 to 27 per thousand. દર 1040 જગ્યાએ 27 થઈ ગયો. It's a very small fall in the birth rate. જે આપણો મૃત્યુદર છે બહુ ધીમો ઘટ્યો છે. The fall in death rate was due to the control of the widespread epidemic. બરાબર છે, જ્યારે બહુ વિશાળ પ્રમાણમાં ફેલાયેલો એપિડેમિક એટલે કે રોગચાળો જે હતો, like the plague, smallpox is smallpox છે, POX, cholera, etc. During this period, India started to enter the second stage of demographic transition. વસ્તી સંક્રમણના બીજા તબક્કામાંથી પસાર થયો. Period of the rapid population growth. ઝડપી વસ્તી વૃદ્ધિનો દરનો ગાળો આવ્યો. Of the population explosions એટલે વસ્તી વિસ્ફોટ પણ કહી શકાય, 1951 to 1981. During the third period of 30 years, that is 1951 to 81, our population increased from 361 million to 683 million. That is by 322 millions. Thus, during this stage, there was a rapid growth of population. વસ્તી વૃદ્ધિ બહુ ઝડપથી થઈ. During this period, the growth rate of population was 2.14% per annum. જે વૃદ્ધિ દર છે આપણો 2.14%નો હતો. And this was due to the sharp decline in death rate of the level of 15 per thousand. બરાબર, મૃત્યુદર ઘટીને બહુ ઓછો થઈ ગયો, 15 જેટલો. And very slow decline in birth rate from 40 to 37 per thousand. 40 જગ્યાએ 37 જેટલો આપણો જન્મદરમાં ઘટાડો થયો. This was the period of population explosion. એટલે વસ્તી વિસ્ફોટનો ગાળો કહેવાય છે. Period of high growth rate, બહુ ઊંચો વૃદ્ધિ દર હતો, and definite sign of the slowing down. અને જે slowing down, ધીમા દરની શરૂઆત. During this period, our population increased from 683 million to 102.7, that is 1,027 million. So the growth rate of the population is 2.05 during 81 to 91.
and the growth rate of the population was 2.11 per 2.11 એટલે કે 2.11%નો વૃદ્ધિ જોવા મળ્યો ડ્યુરિંગ ત્યાર પછીના સમયગાળામાં. But 1991 to 2000 it came back to 1.93. 1991 થી 2001ના ગાળાની અંદર આપણે જોઈ શક્યા છે 1.93%નો વૃદ્ધિ દર થયો. Thus, during the last decade, છેલ્લા દશકની અંદર વાત કરીએ, there was a fall in the growth rate of population. વસ્તી વૃદ્ધિ દર થોડોક ઘટ્યો છે. This is a good sign for the Indian economy. ભારતીય અર્થતંત્ર માટે બહુ સારી બાબત છે. Explain the theory of the demographic transition. વસ્તી સંક્રમણનો સિદ્ધાંત શું છે? The demographic transitions theory explains the relationship between the economic development and population growth of the country. દેશમાં વસ્તી વૃદ્ધિ અને આર્થિક વિકાસ સાથે સંકળાયેલું છે. According to this theory, આ સિદ્ધાંત પ્રમાણે the population growth of the country depend upon the birth rate. વસ્તીનો વૃદ્ધિનો દર એ જન્મ દર પર આધારિત છે. Further, the birth rate and death rate is an economy depend upon the prevailing stage of the economic development. અને આ જન્મ દર અને મૃત્યુ દર બંને દેશના આર્થિક વિકાસ સાથે સંકળાયેલા છે. અહીંયા તમને 3 તબક્કા આપેલા છે. અહીંયા પહેલો જે ઉલ્લેખ કરેલો છે લાઈન ડોટેડ લાઈન આપી છે તમારી ડેથ રેટ છે અને જે ડાર્ક લાઈન આપી છે કોન્સ્ટન્ટ લાઈન આપી છે તમારો બર્થ રેટ છે. તો પહેલો સ્ટેજની અંદર બર્થ રેટ ડેથ રેટ વધારે હતો અને કમ્પેરેટિવલી બર્થ રેટ નીચો હતો. This means the population growth of the country depending upon the existing stage of the economic development. એ કયા વિકાસના તબક્કામાં છે એની પર આધાર છે. Now there is a mainly the 3 stages of the economic development. આર્થિક વિકાસના 3 તબક્કા છે. In all 3 stages આ ત્રણેય તબક્કામાં the birth rate and death rate are different. જન્મ દર અને મૃત્યુ દર અલગ અલગ છે. So the rate of population growth is also different. વસ્તી વૃદ્ધિની અસર પણ અલગ અલગ છે. Let us explain this stages. First stage of the demographic transition, પ્રથમ તબક્કાની વાત કરીએ તો according to this theory, in this first stage the economy is an agrarian. Agrarian એટલે ખેતી આધારિત અર્થતંત્ર and the rate of economic development is very low. અને જે વસ્તી વૃદ્ધિ એટલે કે આર્થિક વિકાસની પ્રક્રિયા છે અત્યંત ધીમી હોય છે. During this both the birth rate and death rate are high. અને જન્મ દર અને મૃત્યુ દર બંને ઊંચા હોય છે. High birth rate, the birth rate જન્મ દર ઊંચા હોવાનું વાત આપી છે. The birth rate is a high due to the certain reasons. કેટલાક કારણોસરથી જન્મ દર ઊંચો જોવા મળે છે. એક છે વાઇડ સ્પ્રેડ ઇલિટરસી, વિશાળ પ્રમાણમાં ઇલિટરસી એટલે નિરક્ષરતા. બીજી વસ્તુ આપણને આપી છે ધ એબ્સન્સ ઓફ ધ નોલેજ અબાઉટ ધ ફેમિલી પ્લાનિંગ એન્ડ ટેકનિક્સ. જે ફેમિલી પ્લાનિંગ એટલે કે જે આયોજન આપણી જે છે કુટુંબ આયોજન છે બરાબર છે કુટુંબ નિયોજનના જે કારણો છે એ કુટુંબ નિયોજનના કારણનો અભાવ અને જ્ઞાનનો અભાવ. અર્લી એજ ઓફ મેરેજ, વહેલા લગ્નની ઉંમર, સોશિયલ બિલીફ, સામાજિક માન્યતાઓ, કસ્ટમ્સ અબાઉટ ધ સાઇઝ ઓફ ફેમિલી, કુટુંબના કદ વિશે, એટીટ્યુડ ટુવર્ડ ધ ચિલ્ડ્રન્સ, બાળકો પ્રત્યેનો અભિગમ, ઇકોનોમિક એડવાન્ટેજ ઓફ ધ લાર્જ સાઇઝ ઓફ ફેમિલી, મોટું વિશાળ કદનું ફેમિલી હોય એના આર્થિક લાભ વગેરે વગેરે. ડેથ રેટ ઊંચો હતો એની પાછળનું કારણ આપ્યું છે તો કે ડેથ રેટ ઇઝ ઓલ્સો હાઈ ડ્યુ ટુ ધ પુઅર ડાયટ્સ. ડાયટ્સ એટલે અહીંયા ખોરાકની વાત છે. આપણો ખોરાક અયોગ્ય હતો. પ્રિમિટિવ સેનિટેશન્સ અને જે આપણી પાસે પરંપરાગત જે પદ્ધતિઓ હતી એ પરંપરાગત પદ્ધતિઓ. એબ્સન્સ ઓફ ઇફેક્ટિવ મેડિકલ ફેસિલિટીઝ, આપણી પાસે મેડિકલ ફેસિલિટીઝની અસરકારકતાનો અભાવ હતો. એન્ડ ડ્યુ ટુ ધ હાઈ બર્થ રેટ એન્ડ હાઈ ડેથ રેટ ધ ગ્રોથ રેટ ઓફ ધ પોપ્યુલેશન ઇઝ વેરી લો. વૃદ્ધિ દર બહુ નજીવો હતો. Second stage of the demographic transition, બીજો વસ્તી સંક્રમણનો સિદ્ધાંત છે. In this stage, the economic start process of the development, આર્થિક વિકાસ કરવાની શરૂઆત કરે છે. And due to the economic development, આર્થિક વિકાસની પ્રક્રિયામાં there is all around the improvement in the economy. અર્થતંત્રમાં સુધાર આવે છે. Due to increase in income of people, લોકોની આવક વધે છે. There is an improvement in the diet, લોકોના ખોરાકમાં પરિવર્તન થાય છે. મેડિકલ ફેસિલિટીઝ, સ્વાસ્થ્યની સગવડો. Due to improvement in the transportation, વાહન વ્યવહારની સગવડો વધે છે. ફૂડ સપ્લાય become regular, ખોરાક સમયસર મળતો થઈ જાય. There is an improvement in the relief measures, એટલે કે જે રાહત કાર્ય છે એ પણ સુધારા જોવા મળે છે. Due to all this, the death rate falls rapidly. આ બધાને કારણે મૃત્યુ દર બહુ ઝડપથી ઘટી ગયો. But due to traditional and social belief, સામાજિક અને પરંપરાગત માન્યતાઓને ઇલિટરસી, નિરક્ષરતાને કારણે birth rate remain high, જન્મ દર ઊંચો જ રહ્યો. Due to high birth rate and low death rate, ઊંચો જન્મ દર અને નીચો મૃત્યુ દર, growth rate of population is very high, વસ્તી વૃદ્ધિનો દર ઊંચો જોવા મળે. So in this stage
is called a stage of population explosion. બરાબર વસ્તી વિસ્ફોટનો સમયગાળો કહેવાય છે. At present, India is passing through this stage. ભારત વર્તમાનમાં આ તબક્કામાંથી પસાર થઈ રહ્યું છે. Third stage of demographic transition, ત્રીજો તબક્કો જોઈએ તો during this stage the economy become a partially industrial economy. આંશિક રીતે કેવા હોય છે ઔદ્યોગિક એકમ હોય છે. And due to rapid industrialization, ઝડપી ઔદ્યોગિકરણને કારણે there is a shift or transfer of population from the rural area to the industrial and the commercial centers. ગરીબ એટલે કે ગ્રામીણ વિસ્તારોમાંથી ઉદ્યોગો તરફ અને વાણિજ્યક પ્રવૃત્તિઓ તરફ અર્બન એરિયા એટલે શહેરી વિસ્તારો તરફ ખસી ગયા. This is urbanization અને શહેરીકરણ કહેવાય છે. Now the economic role of the women is increasing. આર્થિક ફાળો મહિલાઓનો વધ્યો to ensure the economic mobility. આર્થિક એટલે કે સ્થળાંતરતા મોબિલિટી એટલે સ્થળાંતર. તો અહીંયા આર્થિક સ્થળાંતર થવા લાગ્યું to maintain the better standard of living. સારું જીવન ધોરણ પ્રાપ્ત કરવા માટે. People prefer the small size of family. કુટુંબ નાના પસંદ કરવા લાગ્યા and this results into fall in birth rate. આને કારણે જન્મદર ઘટી ગયો. Death rate is already low. મૃત્યુદર તો આમ પણ નીચો હતો. And due to low birth rate and the low death rate, જન્મદર અને મૃત્યુદર બંને નીચા હોવાને કારણે the growth rate of population is very low. વસ્તી વૃદ્ધિનો દર પણ ધીમો થઈ ગયો. The main characteristics of this stage was low birth rate. આનું મુખ્ય લક્ષણ શું છે? નીચો જન્મદર. Low death rate, small size of family and the low growth rate of the population અને વસ્તી વૃદ્ધિનો દર પણ ધીમો જોવા મળે. સેકન્ડ ક્વેશ્ચન આપેલો છે ક્વેશ્ચન નંબર 3 સોરી ક્વેશ્ચન નંબર 3 છે કે ડિસ્કસ ધ કોઝિસ ઓફ હાઈ ગ્રોથ રેટ પોપ્યુલેશન ઇન ઇન્ડિયા. ભારતમાં ઊંચો જે વૃદ્ધિ દર છે એના કારણો જણાવો. The trends of the birth rate and death rate, જન્મદર અને મૃત્યુદર. The growth rate of the population depend upon the birth rate and death rate. જે વૃદ્ધિદર ઊંચો છે એનું કારણ છે જન્મદર અને મૃત્યુદર. Let us refer to given information આપેલી માહિતી તપાસીએ તો annual birth rate આપ્યા છે અને annual death rate આપ્યા છે. So above table shows that the formally before 1921 1921 પહેલા the birth rate and death rate both were quite high. બંને ઊંચા હતા. So the population growth was little and negligible. વૃદ્ધિ દર બહુ નીચો હતો અથવા નહિવત હતો. Thus, because in 1921, before 1921, India was in the first stage of the demographic transition. વસ્તી સંક્રમણના પ્રથમ તબક્કામાં. After 1921, due to advancement of the medical science with expansions of the medical facilities વધી and health measures, there was a considerable and continuous falls in the death rate. મૃત્યુદર ઘટી ગયો. But the birth rate declined very slowly. જન્મદર બહુ ધીમા દરે ઘટ્યો. So there was a rapid growth of population. વસ્તી વૃદ્ધિ દર ઝડપથી થયો. Thus, after 1921, India was in the second stage of the demographic transition. એ વસ્તી સંક્રમણના બીજા તબક્કામાંથી પસાર થવા લાગ્યો. During the period of 1951 to 2006, 1951 થી 2006 નો સમયગાળો, there was a sharp decline in the death rate from 18 to 7.5. જે મૃત્યુદર છે બહુ ઝડપથી ઘટી ગયો, 18 થી ઘટીને 7.5 થઈ ગયો. As against this, એની સામે the birth rate declined from 40 to about 23.5. 40 થી ઘટીને જન્મદર 23.5. Thus, the birth rate remained high. જન્મદર ઊંચો જ રહ્યો. This is due to the certain factors, કેટલાક કારણોસર બન્યું, which are the responsible for it. All the factors are classified into 3 parts. આ જે ઊંચો જન્મદર અને નીચો મૃત્યુદર માટે કેટલાક કારણો જવાબદાર હતા અને પરિબળો નીચે મુજબ છે. એક છે આર્થિક પરિબળો, that is economical factors. Economical factors are those આર્થિક પરિબળો એવા પરિબળો છે which are the connected with the standard of living of people. જે લોકોના જીવન ધોરણ સાથે સંકળાયેલા છે. All such economical factors affect the country's birth rate because the people having the low standard of the living intend to have the more children. બરાબર છે. અહીંયા લખ્યું કે all the such economical factors ઘણા બધા આર્થિક પરિબળો છે affect the country's birth rate જે જન્મદરને અસર કરી ગયા. કારણ કે people having the low standards જેનું જીવન ધોરણ નીચું છે એ લોકો વધારે બાળકો પસંદ કરે છે. And therefore the birth rate is very high. Economical factors includes એક છે poverty of in people, લોકોમાં ગરીબીનું પ્રમાણ. The poverty is one of the important factors responsible for the high birth rate. ઊંચા જન્મદર માટે ગરીબી જવાબદાર છે. In India, ભારતમાં at the time of independence, આઝાદી સમયે more than 50% of the populations are poor. 50% કરતા વધારે લોકો ગરીબ હતા. At present, 40% of the total population is poor. વર્તમાનમાં પણ 40% જેટલી પ્રજા ગરીબ છે. Thus, in Indian economy, ભારતીય અર્થતંત્રમાં
there is widespread poverty. બહુ વિશાળ પ્રમાણમાં ગરીબાઈ છે. ફર્ધર વધુમાં the poor families have no fixed standard of living. જે ગરીબ કુટુંબો છે એ લોકોમાં કોઈ ચોક્કસ જીવન ધોરણ નક્કી નથી હોતું. And they have no expenditure on the children's education. અને બાળકોના શિક્ષણ પાછળ કોઈ ખર્ચ પણ નથી થતો. But as a result of the poverty, ગરીબીને કારણે children entered into the labor market at the early age. બહુ નાની ઉંમરે શ્રમ બજારમાં એ બાળકો પ્રવેશે છે. And supporting their families અને કુટુંબોને મદદ કરે છે. Therefore, માટે in poor families, children are considered as a source of income, that is earning device, and not the liability. એટલે ગરીબ કુટુંબોની અંદર બાળકો એક આવકનું સાધન બની જાય છે and not the liability, જવાબદારી રહેતા નથી. So the poverty is considered as an responsible factors for the high birth rate. ઊંચા જન્મદર માટે ગરીબી જવાબદાર છે. બીજી વસ્તુ આપી છે illiteracy of people, લોકોની નિરક્ષરતા. Illiteracy is also the important factors responsible for the high birth rate. ઊંચા જન્મદર માટે જે નિરક્ષરતા છે જવાબદાર છે. In India, ભારતમાં at the time of independence, the rate of illiteracy was 18.30. એટલે કે સાક્ષરતાનું પ્રમાણ 18.3%. At present, વર્તમાનમાં the rate of literacy is hardly 63%. લગભગ મહત્તમ 63% જેટલું જાય છે. Thus, in Indian economy, there is a high rate of illiteracy. લોકોનામાં નિરક્ષરતા વધુ છે. So the rate of birth is also high. એટલે જન્મદર પણ ઊંચો છે. Further, illiterate persons do not have the proper knowledge regarding the childbirth. બરાબર છે. જે નિરક્ષર વ્યક્તિઓ છે એ લોકોને પૂરતું જ્ઞાન નથી હોતું બાળકના જન્મ વિશે. And available medical facility અને આપણી જે સ્વાસ્થ્યની સગવડો છે એના વિશે. So they have intent to have more children. એ માટે વધુ બાળકો પસંદ કરે છે. So the birth rate is high. જન્મદર ઊંચો જોવા મળે છે. Unhealthy conditions and the high infant mortality rate. આપણી અયોગ્ય જે પરિસ્થિતિઓ છે એને કારણે અને ઊંચા બાળ મૃત્યુદરને કારણે. Unhealthy condition is also the important factors responsible for the high birth rate. બરાબર, અયોગ્ય જે પરિસ્થિતિ છે એને કારણે પણ આપણા દેશમાં જન્મદર ઊંચો રહે છે. The high infant mortality rate is due to the lack of medical facility. સ્વાસ્થ્યની સગવડોનો અભાવને કારણે ઇન્ફેન્ટ મોર્ટાલિટી, ઇન્ફેન્ટ એટલે અત્યંત નાનું બાળક જે હોય, મોર્ટાલિટી એટલે મૃત્યુદર, એટલે કે બાળ મૃત્યુદર જે છે એ ખૂબ ઊંચો જોવા મળે છે. અનહેલ્ધી લિવિંગ કન્ડિશન, સ્વાસ્થ્યની સગવડો કે રહેવાની જે શરતો છે એ અયોગ્ય હોવાને કારણે. Due to this, there is a high death rate in the children. મૃત્યુદર પણ ઊંચો રહે છે. And therefore, in order to survive the some children, કેટલાક બાળકો જીવે, the people intend to have more children. એટલે એ લોકો વધારે બાળકો પેદા કરે છે. And therefore, there is a high birth rate. એટલે જન્મદર ઊંચો જોવા મળે છે. Economical security, આર્થિક સુરક્ષા માટે. In the case of the poor family, ગરીબ કુટુંબોની અંદર savings are very low. બચત બહુ ઓછી હોય છે. So the large number of children provide the insurance to parents in the old age. એટલે ઘણા બધા બાળકો હોય તો વૃદ્ધાવસ્થામાં જે પેરેન્ટ્સને એક ઇન્સ્યોરન્સ, એક ખાતરી રહે છે. મહેમૂદ બમતાની સ્ટેટ that in his article, મહેમૂદ બમતાની પોતાના આર્ટિકલમાં લખેલું છે that the rich farmers invest in farm machines. જે અમીર ખેડૂતો છે એ ખેતીના સાધનોમાં પોતાનું મૂડીરોકાણ કરે છે and the farm equipments અને એના યંત્રોમાં મૂડીરોકાણ કરે છે. But the poor farmers in children, પણ ગરીબ કુટુંબો એટલે કે ખેડૂતો બાળકોમાં મૂડીરોકાણ કરે છે. Social factors, સામાજિક પરિબળો. As Indian economy is underdeveloped, ભારતીય અર્થતંત્ર અલ્પવિકસિત છે. So the social structure is rigid. જે સામાજિક માળખું છે જડ છે. Now due to the rigid social structure, એટલે કે જે જડ માળખાને કારણે the rate of birth is very high. જન્મદર ઊંચો છે. This means, એનો મતલબ, the high birth rate is in Indian economy. ભારતીય અર્થતંત્રમાં ઊંચો જન્મદર જોવા મળે છે. Various social factors are responsible, which are as follows. એમાં ઘણા બધા કારણો જવાબદાર છે. એક છે joint family system, સંયુક્ત કુટુંબ પ્રથા. In Indian economy, there is an exist of the joint family system. સંયુક્ત કુટુંબ પ્રથા જોવા મળે છે. In joint family system, the responsibility of the born child is divided among the entire family members. જે જન્મવાળું બાળક છે, જન્મતું બાળક, એની જવાબદારી સમગ્ર કુટુંબ વચ્ચે વહેંચાઈ જાય છે. So the rate of birth is very high. તો જન્મદર ઊંચો રહે છે. So we can say that the joint family system is responsible for the high birth rate in Indian economy. ભારતીય તંત્રમાં ઊંચો જન્મદર માટે આ સંયુક્ત કુટુંબ પ્રથા જવાબદાર છે. ચાઇલ્ડ મેરેજીસ એટલે કે બાળ લગ્ન.
Even though the child marriages are legally prohibited, એટલે કે જો કાયદેસર એને ગેરમાન્ય એટલે કે એની પર અંકુશ છે સરકારનો, but on account of ignorance પણ અજાણતા અથવા તો એને બેદરકારી રાખીને and the social customs, સામાજિક રીતિ રિવાજો, even today the child marriages take place. હજુ પણ બાળ લગ્ન જોવા મળે છે on the large scale, મોટા પાયા પર, or in its survival, especially in rural area. અને ખાસ કરીને આ પ્રથા જીવંત છે ક્યાં આગળ ગ્રામ્ય વિસ્તારોમાં and poor families ને ગરીબ કુટુંબોમાં. This results into relatively longer period of the child bearing of women. બાળકોની બાળક ગ્રહણ કરવાની ક્ષમતા જે છે એ લાંબી થઈ જાય છે and therefore the rate of birth is higher. જન્મદર ઊંચો રહે છે. Universal marriage system, that is a marriage is a status symbol. એક સાર્વત્રિક લગ્ન પ્રથા જે છે આપણી પાસે અને જે લગ્ન પ્રથા જે છે એ એક શું કહેવાય સમાજમાં ઉત્તમ ચિહ્ન ગણાય છે, સ્ટેટસ સિમ્બોલ ગણાય છે. The marriage of the adult females and males is considered is to be an unavoidable social institution, both on the social and religious ground. ધાર્મિક રીતે અને આપણા રિલિજિયસ ધાર્મિક રીતે અને સામાજિક રીતે શું કરવામાં આવે છે, મહિલાઓ અને પુરુષોએ ફરજિયાત લગ્ન કરવા પડે છે. એ આપણા ઇન્સ્ટિટ્યુશન્સ એટલે આપણા રીતિ રિવાજોમાં માનવામાં આવે છે. એઝ અ રિઝલ્ટ પરિણામે મેરેજ આર ધ યુનિવર્સલ and this contributes to the high birth rate અને કારણે જન્મદર ઊંચો રહે છે and the growth of population અને વસ્તી વૃદ્ધિનો દર પણ. Lack of education, શિક્ષણનો અભાવ and non-availability of the birth control devices અને વસ્તી અંકુશના જે સાધનોનો અજ્ઞાનતા. In Indian economy, due to the high extent of illiteracy, ઇલિટરસી એટલે આપણા દેશની અંદર જે કહી શકીએ કે અશિક્ષિતતા જે છે એ એના માટે જવાબદાર છે. પીપલ ડુ નોટ પરફેક્ટ નોલેજ અબાઉટ ધ બર્થ કંટ્રોલ ડિવાઇસીસ. બાળકના જન્મ રોકવા માટે જે સાધનો સરકારે વિકસાવ્યા છે એના વિશે જ્ઞાન હોતું નથી અવેલેબલ ઇન ધ ઇકોનોમી. ધીસ રિઝલ્ટ્સ ઇન્ટુ હાઈ બર્થ રેટ, એને કારણે જન્મદર ઊંચો રહે છે. Preference for the male child, that is religious and social attitude. સામાજિક અને ધાર્મિક પરંપરાઓ અનુસાર બાળકમાં પુરુષ બાળકની પસંદગી કરવામાં આવે છે. Indian peoples are in general સામાન્ય રીતે રિલિજિયસ એટલે કે ધાર્મિક અને સામાજિક રીતિ રિવાજોમાં બંધાયેલા છે, સોશિયલ માઇન્ડેડ. And this social beliefs tend to be raised the birth rate અને આ સામાજિકતાને કારણે જન્મદર વધે છે. There is an importance of the born of the male child in the family line extent. ફેમિલી લાઈન એક્સટેન્ડ એટલે વંશ વેલા માટે શું કરવામાં આવે છે, પુરુષ બાળકને જન્મ આપવાનું મહત્વ છે. એન્ડ પરફોર્મ ધ રિલિજિયસ રેટ્સ અને ધાર્મિક ક્રિયાઓ માટે પણ એન્ડ રેટ્યુઝ રેટ્સ એન્ડ રેટ્યુઝ એટલે રીતિ રિવાજો અને ધાર્મિક ક્રિયાઓ આફ્ટર ધ ડેથ ઓફ ધ પર્સન, વ્યક્તિના મૃત્યુ બાદ. ધીસ હેલ્પ ટુ બી રેઝ ધ બર્થ રેટ, આને કારણે પણ જન્મદર વધ્યો છે. અધર ફેક્ટર્સ, અન્ય પરિબળો આપેલા છે. The hot climate in the country leads to the early sexual maturity of the boys and girls. આપણું જે વાતાવરણ છે જે ગરમ વાતાવરણ છે, ગરમ વાતાવરણ શું કરે છે, બાળકોમાં જાતીય પુખ્તતા વહેલી આવે છે. This leads to high birth rate, એને કારણે જન્મદર ઊંચો છે. Early marriages help to be increase the periods of fertility among the females. વહેલા એટલે કે નાની ઉંમર વયે લગ્ન જે થાય છે એને કારણે બાળકો એટલે કે મહિલાઓમાં જન્મ આપવાની ક્ષમતા, બાળકોને જન્મ આપવાની ક્ષમતાનો સમયગાળો વધી જાય છે. This also leads to the high birth rate અને કારણે પણ જન્મદર ઊંચો રહે છે. ફર્ધર વધુમાં there is a widespread illiteracy. દેશમાં વિશાળ પ્રમાણમાં શું છે, નિરક્ષરતા છે, ઇગ્નોરન્સ અજ્ઞાનતા છે. ફેમિલી પ્લાનિંગ ઇઝ નોટ યુનિવર્સલી એક્સેપ્ટેડ, બરાબર છે. કુટુંબ નિયોજન જે છે એ સાર્વત્રિક રીતે સ્વીકારવામાં નથી આવેલું. સો ધ બર્થ રેટ ટ્રેન્ડ ટુ બી હાઈ, જન્મદર ઊંચો રહે છે. These factors are responsible for the high birth rate in Indian economy. ભારતીય અર્થતંત્રમાં ઊંચા જન્મદર માટે જવાબદાર છે. Write a short note on declining sex ratio or rural urban ratio. ગ્રામીણ શહેરીનું પ્રમાણ અને સેક્સ રેશિયો એટલે સ્ત્રી પુરુષ પ્રમાણ નો જે તફાવત છે એના વિશે ટૂંકમાં કહો. Declining sex ratio. The sex compositions or the sex ratio refers the ratio of populations of female population to male population. પુરુષ વસ્તીની સરખામણીમાં સ્ત્રી વસ્તીનું જે પ્રમાણ છે એને આપણે સેક્સ રેશિયોના નામથી ઓળખીએ છીએ. In India, ભારતની અંદર proportions of the female population is lower. મહિલાઓનું જે પ્રમાણ છે એ નીચું છે than that of the male population. પુરુષ વસ્તીની સરખામણી. Let us refer the following figures.
સેક્સ રેશિયોની ઇન્ફોર્મેશન આપેલી છે તમને કે ઇન 2005-6 થી લઈને 2010-12 તો એની માહિતી અલગ અલગ સ્ટેટમાં પણ આપેલી છે, સ્ટેટ વાઇઝ પણ આપેલી છે, બરાબર છે. એન્ડ ધીસ ટેબલ શોઝ ધેટ આ ટેબલ દર્શાવે છે ડ્યુરિંગ ધીસ પીરિયડ, આ સમયગાળા દરમિયાન during the period of 1951 to 1991 the sex ratio declined from 946 to 923, 946 થી ઘટીને 923 થાય છે. બટ thereafter it increased to 940 in 2011, પણ ત્યારબાદ વધારો થયો છે 940. This was due to the certain government measures, સરકારના કેટલાક પગલા લેવાને કારણે, and expansions of the education among the people, અને લોકોનામાં શિક્ષણનો વ્યાપ વધવાને કારણે. Similarly, the child female ratio has and continuously declined from 976 in 1961 to 914 in 2011. 1961માં 976 હતું અને 2011માં 914 સુધી સતત ઘટતું રહ્યું છે. The state with the worst sex ratio are UP, Punjab, Haryana, Delhi, Maharashtra and Gujarat. આ એવા સ્ટેટ છે, એવા રાજ્યો કે જ્યાં સૌથી ખરાબ પરિસ્થિતિ છે સ્ત્રી પુરુષ પ્રમાણની અંદર. એમાં યુપી છે, પંજાબ, હરિયાણા, દિલ્હી, મહારાષ્ટ્ર અને ગુજરાત છે. And the state which has the best sex ratio are the Kerala, Tamil Nadu, Andhra Pradesh and Himachal Pradesh. આ ચાર રાજ્યોની અંદર આ સેક્સ રેશિયો સૌથી ઉત્તમ છે. Generally, the northern state and the rich state have the lower sex ratio. જે નોર્થન એટલે ઉત્તરના પ્રદેશો છે વિસ્તારના અને જે સમૃદ્ધ રાજ્યો છે એ રાજ્યોની અંદર આ સેક્સ રેશિયોનું પ્રમાણ નીચું છે. બટ ધ સાઉથર્ન સ્ટેટ હેવ ધ હાયર સેક્સ રેશિયો, પણ સાઉથની અંદર શું જોવા મળે છે, સાઉથના રાજ્યોમાં એ ઊંચું જોવા મળે છે. એમાંગ ધ વેરિયસ સ્ટેટ ઓફ ઇન્ડિયા, અલગ અલગ શહેરો રાજ્યોની વાત કરીએ, કેરેલા ઓનલી ધ સેક્સ રેશિયો ઇઝ હાયર 1084 પર 1000, 1048 મહિલાઓ 84 મહિલાઓ છે 1000 પુરુષોની સામે, એ સૌથી ઊંચો કેરેલામાં છે. In our country, આપણા દેશની અંદર the sex ratio is low due to the following reasons, એના અલગ અલગ કારણો છે. એક છે સોશિયલ કસ્ટમ્સ, આપણા સામાજિક કસ્ટમ્સ, રીતિ રિવાજો, and traditional beliefs અને સામાજિક માન્યતાઓ એટલે પરંપરાગત માન્યતાઓ among the peoples. Insufficient attentions એટલે કે અપૂરતું ધ્યાન અને less care of the females અને મહિલાઓ પર ઓછું દેખરેખ. Relatively higher proportions in the death among the females at the time of puberty. પ્રોબેટી એટલે કે જે ગર્ભવતી મહિલાઓનું મૃત્યુ જે છે એ એટલે કે ગર્ભધારણ કરવા સમયે મૃત્યુ થતું છે એ પ્રમાણ ઊંચું છે. હાયર ડેથ રેટ એમંગ ધ વુમન્સ ઇન ધ પ્રોડક્ટિવ એજ ગ્રુપ, જે બાળક આપવાની જે ક્ષમતા ધરાવતો જે સમયગાળો છે એ સમયગાળામાં મહિલાઓનો ઊંચો મૃત્યુદર ડ્યુ ટુ અર્લી મેરેજીસ, નાની વયે લગ્ન એના માટે જવાબદાર છે. હાઈ ઇન્ફેન્ટ મોર્ટાલિટી રેટ એમંગ ધ ફિમેલ્સ, બાળ મૃત્યુદરમાં પણ મહિલાઓનું પ્રમાણ ઊંચું છે. પ્રેફરન્સ ઓફ ધ મેલ ચાઇલ્ડ એન્ડ નિગ્લેક્ટ ઓફ ધ ફિમેલ ચાઇલ્ડ, બરાબર પુરુષ બાળકને મહત્વ આપવું અને મહિલા બાળકને શું કરવું, નિગ્લેક્ટ કરવું એટલે કે એની પ્રત્યે પક્ષપાત કરવો અથવા એની અવગણના કરવી. રૂરલ અર્બન પોપ્યુલેશન એટલે ગ્રામીણ શહેરી વસ્તી. In India, the major part of population, that is about 70% of the living in rural area, લગભગ 70% પ્રજા આપણી ગ્રામીણ ક્ષેત્રમાં વસે છે. Let us study the following. નીચે આપેલી છે કેટલીક ફિગર્સ, બરાબર છે. In this table shows that according to the census of 1951, 1951ના વસ્તીના જે ગણતરી છે એના આધાર પર જોઈએ, 83% of the population was living in rural area. 83% લોકો ક્યાં રહેતા હતા, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા. But due to the migrations of the people, migration એટલે સ્થળાંતર, લોકોના સ્થળાંતરને કારણે from rural area to urban area, ગ્રામીણ વસ્તીમાંથી શહેરી તરફ, this percentage declined to 68 in 2011. 2011માં 8% ઘટીને 68 થઈ ગયા. Similarly, એવી જ રીતે in 1951, the proportions of the urban population was about 17%. શહેરી વસ્તી માત્ર 17% હતી. But thereafter, ત્યારબાદ it was increased to 32% in 2011. 2011માં વધીને 32% થઈ. This shows that એ દર્શાવે છે percentage of the urban population is increasing. શહેરી વસ્તી વધી રહી છે. This is due to the migrations of people, લોકોના સ્થળાંતરને કારણે from rural to urban area, ગ્રામીણ વિસ્તારથી શહેરી વિસ્તાર તરફ in search of job, કામની શોધમાં. At present, the major part of population, that is about 2/3, is living in rural area. વર્તમાનમાં પણ મોટા ભાગની વસ્તી એટલે કે લગભગ 2/3 ભાગની વસ્તી ગ્રામીણ ક્ષેત્રમાં વસે છે.
and about 1/3 population is living in urban area અને 1/3 ભાગની વસ્તી શહેરી વિસ્તારમાં રહે છે. However, તેમ છતાં the growth rate of urbanization is very slow. બરાબર છે, જે શહેરીકરણનું જે પ્રમાણ છે બહુ નીચું છે. This is due to low rate of economic development. આર્થિક વિકાસનો નીચો દર એના માટે જવાબદાર છે. Capital deficiency, મૂડીની અછત and the lack of infrastructure અને આંતરમાળખાનો અભાવ. As compared to the populations of urban populations, proportions of the urban population, એટલે શહેરી વસ્તીના પ્રમાણમાં જે ઘટાડો છે in developed countries, વિકસિત દેશોમાં, it is very low in India, ભારતમાં બહુ નીચું છે. For example, it is 77% in Japan and 76% in US. બરાબર છે, જે શહેરી વસ્તીનું પ્રમાણ છે જાપાનમાં 77% પ્રજા શહેરી વસ્તીમાં રહે છે અને 76% યુએસની અંદર શહેરી વસ્તીમાં રહે છે. ત્યાર પછી ક્વેશ્ચન્સ આપેલો છે ડેમોગ્રાફિક ડિવિડન્ડ ઇન નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા કરીશું. બાય.